તો મિત્રો આ ક્રેટા 2020નો મિરર છે, જે ઓટો મિરર છે, પણ એ વર્ક નથી કરતો. હવે આપણે એને કમ્પ્લીટ કરી અને કસ્ટમરને આપીએ. તો ફાઇનલી ગાઈઝ આ મિરર રિપેર થઈ ગયો છે, ઓટો મિરર 2020ની ક્રેટા. એટલે આપને બી કોઈ ઓટો મિરરને લગતું કામ હોય તો અમારો સંપર્ક કરી શકો છો. સ્પીડ મોટર કેશોદ.